હવે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢની. અમીરગઢની અંદર 5 માસની બાળકીને લઈને સેવા કરવી ખરેખર ધન્ય છે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ હિનાબેનને 100-100 સલામ છે. વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાના અજાપુર મોટા ગામની હિનાબેનના લગ્ન સામાજિક રીતે રિવાજ મુજબ થોડા સમય પહેલાં અમીરગઢના કંસારા ગામે રમેશભાઈ સાથે થયા હતા. ત્યારબાદ લગ્નના થોડા સમય બાદ હિનાબેનને પરિસમાન બાળકીને જન્મ આપ્યો હતો. પતિ ખેતીકામ કરે છે, જ્યારે પત્ની હિના ગુજરાત પોલીસમાં સેવા આપી રહ્યા છે. થોડા સમય પહેલાં પોલીસની ટ્રેનિંગ આપી રહ્યા હતા ત્યારે દેશમાં કોરોના નામના વાયરસે હાહાકાર મચાવી દીધો, ત્યારે હિનાબેનને અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ આઉટપોસ્ટમાં ફરજ સોંપવામાં આવી. ત્યારે હિનાબેન પોતાની 5 માસની પરિજીવી બાળકીને તેડીને પોતાની ફરજ બજાવી રહ્યા છે. હાલ સમગ્ર દેશમાં લોકડાઉનની પરિસ્થિતિ ચાલુ છે અને તંત્ર દ્વારા લોકોને ઘરે રહી સુરક્ષિત રહો જેવા આદેશ પણ આપવામાં આવતા હોય છે. લોકોના જીવનની રક્ષા કરવા માટે પોલીસ પોતાના જીવની બાજી લગાવી પોતાના ફરજ બજાવતા હોય છે, ત્યારે આ લેડીઝ પોલીસ કોન્સ્ટેબલ હિનાબેન પણ પોતાની 5 માસની પરિજીવી બાળકીને લઈને પોતાના જીવની કે બાળકીના જીવની પરવાકી કર્યા વિના વાહનોનું ચેકિંગ કરી રહ્યા છે અને લોકોને સમજણ આપી રહ્યા છે કે તમે ઘરમાં રહો અને સુરક્ષિત રહો, અમે તમારી સેવામાં હાજર છીએ. ખરેખર આ દ્રશ્ય જોઈ કોઈ પણ કહેવા મજબૂર થઈ જાય. જૈમીની જનતા તેને ધન્ય છે કે અત્યારે કોરોના જેવી મહામારીમાં પણ તમે તમારી તેમજ તમારા બાળકીના જીવની પરવા કર્યા વગર ફરજ બજાવી રહ્યા છો. ZSTV ની ટીમ વતી તમને 100-100 સલામ. અશોક રાણા વાસિયા, ZSTV, અમીરગઢ. કોરોના વાયરસની મહામારીના લીધે દેશમાં લોકડાઉન ચાલી રહ્યું છે, ત્યારે અમીરગઢ પોલીસ સ્ટાફ પોતાની સક્રિય કામગીરી કરી રહી છે. એના અંદર એક મહિલા કોન્સ્ટેબલ જે પોતાની 5 માસની બાળકીને લઈને પણ પોતાની ફરજ નિભાવી રહી છે અને દરેકને અપીલ કરી રહી છે કે તમે ઘરમાં રહો અને સુરક્ષિત રહો. તમે ઘરમાં રહેશો તો દેશ સુરક્ષિત રહેશે. એ દરેક જણને